Okay, company audit. Last year આપણે શીખી ગયા why we conduct an audit. તો audit is an investigation of books, accounts, vouchers of a business to know the true and fair financial position and to know the true and fair result of the business. આનો બેઝિક પર્પઝ હતો કે બેલેન્સ શીટ ટ્રુ એન્ડ ફેર ફાઇનાન્શિયલ પોઝિશન પ્રોવાઈડ કરે છે કે નહીં એ ચેક કરવા, પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ ટ્રુ એન્ડ ફેર રિઝલ્ટ પ્રોવાઈડ કરે છે નહીં એ ચેક કરવા આપણે ઓડિટ કરતા હતા. હવે 6 સેમમાં તમારે જે ભણવાનું છે ધેટ ઇઝ રિલેટેડ ટુ ધ કંપની ઓડિટ. મીન્સ કંપનીનું ઓડિટ જ્યારે ઓડિટર કરે છે, કંપનીનું ઓડિટ એ કેવું છે? સ્ટેચ્યુટરી ઓડિટ છે. મીન્સ ઇટ ઇઝ મેન્ડેટરી બાય ધ લો, કમ્પલસરી ઓડિટ છે. તો એ ઓડિટ માટે કંપનીઝ એક્ટના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ આપણે ફોલો કરવાના છે. સૌથી પહેલા કંપની ઓડિટનો ફ્લો ચાર્ટ આપેલો છે. આ ફ્લો ચાર્ટ તમને શેમાં હેલ્પ કરશે? ફોર ધ પર્પઝ ઓફ એમસીક્યુ. બરાબર. આ ફ્લો ચાર્ટમાં તમને કંપની ઓડિટનું બધી જ વસ્તુઓ સમરી તરીકે આપેલી છે કે ઓડિટરને એપોઇન્ટ કઈ રીતે કરવો, કંપની ઓડિટના ઓડિટ એન્ડ ઓડિટર્સ રૂલ્સ કયા છે, રોટેશન ઓફ ઓડિટર કઈ રીતે કરાય, અધર પ્રોવિઝન્સ ઓફ સેક્શન 139, ઓડિટરને રિમૂવ કઈ રીતે કરાય. આ બધી વસ્તુઓ તમને આની અંદર આપેલી છે. બેઝિકલી આની અંદરથી ઘણી બધી વસ્તુઓ તમારા સિલેબસમાં નથી પણ. તો આ જે વસ્તુ ફ્લોર ચાર્ટ છે, જો અહીંયા રાઇટ પાવર એન્ડ ડ્યુટીઝ ઓફ ઓડિટર એ અહીંયા સમરી તરીકે આપી દીધા છે. તો આ વસ્તુ જો તમે કરશો ને તો એમસીક્યુ ના પોઈન્ટ ઓફ વ્યૂથી તો આ ફ્લો ચાર્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ઓછા ટાઈમમાં વધારે વસ્તુ તમે કવર કરી શકશો. ક્લિયર? વાત કરીએ કંપની ઓડિટની. તો યુનિટ 1 કંપની ઓડિટમાં ફર્સ્ટ ઓફ ઓલ કંપનીઝ એક્ટ કયો છે? 2013 is a rule based act. Section 139 to 148 of the Companies Act 2013 deal with the provision relating to the audit of the company. તો કંપની ઓડિટ માટેના પ્રોવિઝન કયા સેક્શનમાં આપેલા છે? સેક્શન 139 to 148. Therefore, it is quite important to understand this provision very carefully. The provision relating to audit broadly deal with who can be appointed as auditor under the act. તો સૌથી પહેલો પ્રશ્ન આની અંદર જે શીખવાનો છે કે કોને આપણે ઓડિટર તરીકે એપોઇન્ટ કરી શકીએ. હવે ઓડિટર તરીકે એપોઇન્ટ કરવો હોય તેની પહેલા એ વ્યક્તિની શું જોઈએ? ક્વોલિફિકેશન જોઈએ. સેકન્ડ, ડિસ્ક્વોલિફિકેશન ઇન્ડિકેટ કરશે કે કોને કંપની ઓડિટર તરીકે એપોઇન્ટ ના થાય. બરાબર. ત્રીજું આવી જશે પ્રોસીજર, ધેટ ઇઝ મેનર ઓફ એપોઇન્ટમેન્ટ. અને સપોઝ કોઈ ઓડિટરને રિમૂવ કરવાનો આવે તો રિમૂવલ ઓફ ઓડિટર. ઇન એડિશન ટુ ધેટ ઓડિટરના રાઇટ્સ શું, ડ્યુટીઝ શું એઝ એન ઓડિટર. એટલે ઓડિટર પાસે કયા પાવર છે અને ઓડિટરની કઈ લાયબિલિટી છે, આ બધી વસ્તુ તમે આની અંદર યુનિટ 1 માં શીખશો. ચલો, એલિજિબિલિટી, ક્વોલિફિકેશન એન્ડ ડિસ્ક્વોલિફિકેશન ઓફ એન ઓડિટર. The provision relating to eligibility, qualification and disqualification of auditor are governed by section 141 of the Companies Act 2013. શેમાં આપેલા છે? સેક્શન 141 Companies Act માં ઓડિટરની એલિજિબિલિટી, ક્વોલિફિકેશન એન્ડ ડિસ્ક્વોલિફિકેશન. ચલો, તો નોટબુક ઓપન કરો અને લખો ક્વોલિફિકેશન ઓફ એન ઓડિટર. તો પહેલો પોઈન્ટ, a person shall be eligible for appointment as an auditor of the company only if he is a chartered accountant. બેઠું લખવાનું નથી, હું કહું એટલું જ લખવાનું છે. It may be noted that a firm where the majority of partners practicing in India
are qualified for appointment as aforesaid or may be appointed by its firm name to be auditor of a company. तो लखो पहलो point, he or she must be practicing CA. અને બીજો point, a firm where majority of partners are practicing CA. Can be appointed as auditor. A firm where majority of partners are practicing CA can be appointed as auditor. Second point, where a firm including limited liability partnership is appointed as an auditor of a company, only the partner who are chartered accountant shall be authorized to act and sign on behalf of the firm. એટલે શું કીધું કે જો તમે કોઈ ફર્મને કંપની ઓડિટ માટે એપોઇન્ટ કરો તો એની પાસે એની અંદર સાઇનિંગ ઓથોરિટી કોની પાસે હશે? ફક્ત અને ફક્ત ક્વોલિફાઈડ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પાસે. તો પોઈન્ટ નંબર 2 લખો. In case a firm is appointed, in case a firm is appointed as company auditor, in that case only practicing CA can sign the audit report of firm. Clear? Third point, under subsection 3 of section 141 along with rule 10 of the company's audit and auditors rule 2014, the following person shall not be eligible for appointment as an auditor of the company. तो ત્રીજો point લખો, following persons are not eligible
એઝ કંપની ઓડિટર. એમાં પોઈન્ટ નંબર એ લખો, અ બોડી કોર્પોરેટ એટલે કે કંપની એક્સેપ્ટ અ લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ એટલે કે કોર્પોરેટ બોડીમાં ફક્ત અને ફક્ત લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ છે એને જ ઓડિટર તરીકે એપોઇન્ટ કરાય. કોઈ પણ કંપની ઓડિટર તરીકે એપોઇન્ટ કરી શકાય નહીં. પછી લખો બી, ઓફિસર ઓર એમ્પ્લોયી ઓફ ધ કંપની. ચલો ત્રીજો પોઈન્ટ, a person who is partner or who is in employment of a officer or employee of the company. તો ત્રીજો પોઈન્ટ લખો, પાર્ટનર ઓર એમ્પ્લોયી ઓફ ઓફિસર ઓફ કંપની. એટલે કે જે પાર્ટનર હોય કંપનીનો, કાં તો એવો વ્યક્તિ જે કંપનીના એમ્પ્લોયીનો ઓફિસર હોય, કંપનીના ઓફિસરનો એમ્પ્લોયી હોય, તેને ઓડિટર તરીકે ના એપોઇન્ટ થાય. ડી, રિલેટિવ ઓર અ પાર્ટનર ઓફ, રિલેટિવ ઓર પાર્ટનર ઓફ, કોનો રિલેટિવ કે પાર્ટનર હોય? એક હોલ્ડિંગ એની સિક્યુરિટી or interest in the company or its subsidiary company or its holding or associate company or subsidiary company. તો એવો વ્યક્તિ જે રિલેટિવ કાં તો પાર્ટનર હોય, કોનો? જેની પાસે હોલ્ડિંગ સિક્યુરિટી, હોલ્ડિંગ સિક્યુરિટી, સિક્યુરિટીનો અર્થ શેર, ડિબેન્ચર, બોન્ડ, ગમે તે સિક્યુરિટી, બરાબર? તો જેની પાસે કંપનીના શેર, ડિબેન્ચર કે બોન્ડ હોય, કોના? કંપનીના, હોલ્ડિંગ કંપની નહીં, કંપનીના, કાં તો એની સબસિડરી કંપનીના, કાં તો એની હોલ્ડિંગ કંપનીના, કાં તો એસોસિએટ કંપનીના શેર, ડિબેન્ચર કે બોન્ડ હોય, એવો વ્યક્તિ કાં તો એનો પાર્ટનર કે એનો રિલેટિવ કંપની ઓડિટર ના બની શકે. પછી it may be noted that relative may hold security or interest in the company face value not exceeding ₹1 lakh. પણ આપણી પાસે એક પરમિશન આપી દીધી કે જે રિલેટિવ છે ને કેન હોલ્ડ સિક્યુરિટી અપ ટુ ફેસ વેલ્યુ ઓફ ₹1 lakh. એટલે એવો કોઈ રિલેટિવ હોય કે જેની પાસે કંપનીના 1 લાખની ફેસ વેલ્યુ સુધીની સિક્યુરિટી હોય, તો એને આપણે એઝ અ ઓડિટર એપોઇન્ટ કરી શકાય. ક્લિયર ઇઝ ધેટ? પણ અંદર જુઓ, ધ લિમિટ ઓફ ₹1 lakh would be applicable where the security held by the relative of an auditor and not where the security held by an auditor himself or his partner. એટલે અહીંયા આગળ આ સિક્યુરિટી કોની પાસે હોય તો ચાલે? રિલેટિવ પાસે હોય તો ચાલે, બરાબર? તો લખો, if
auditor or his partner hold such securities, then he is not eligible. જો ઓડિટર કે એના પાર્ટનર પાસે જો એવી સિક્યુરિટી હોય ને તો એ ઓડિટ કરવા માટે એલિજિબલ નથી. હા, એના રિલેટિવ પાસે હોય અને એ પણ કેટલી સિક્યુરિટીની ફેસ વેલ્યુ 1 લાખ કાં તો 1 લાખથી ઓછી, તો એ વ્યક્તિને ઓડિટર તરીકે એપોઇન્ટ કરાય. પણ ઓડિટર જાતે કાં તો ઓડિટ ફર્મનો કોઈ પાર્ટનર જો કોઈ કંપનીમાં 1 લાખ કે એનાથી ઓછી ફેસ વેલ્યુની સિક્યુરિટી ધરાવતા હોય તો એ ઓડિટર તરીકે એપોઇન્ટ કરાય નહીં. ઓકે, નેક્સ્ટ. બીજો કોણ વ્યક્તિ એપોઇન્ટ ના કરી શકે? તો સેકન્ડ પોઈન્ટ is indebted to the company or its subsidiary or its holding or associate company or a subsidiary of such holding company in excess of ₹5 lakh. બરાબર? એટલે એવો કોઈ વ્યક્તિ કે જેની પર કંપનીનું કે એની હોલ્ડિંગ કંપની કે સબસિડરી કંપની કે એસોસિએટ કંપનીનું 5 લાખ કરતા વધારે દેવું છે. કોઈની પર દેવું હોય તો એ તો જેણે લોન આપી હોય એના કહેવા પ્રમાણે જ કામ કરશે ને. એટલે એવા વ્યક્તિને ઓડિટર તરીકે ના રાખી શકાય. તો લખો બીજો પોઈન્ટ, indebted to company ₹5 lakh or more, બ્રેકેટમાં including subsidiary company, holding company or associate company, એની સાથે રિલેટેડ કંપની. તો એના ઉપર જો કંપનીનું 5 લાખ કે એનાથી વધારે દેવું હોય તો એને કંપની ઓડિટર તરીકે એપોઇન્ટ કરી શકાય નહીં. લખ્યો? નેક્સ્ટ પોઈન્ટ, he has given a guarantee or provide any security in connection with the indebtedness of any third person to the company or its subsidiary or its holding or associate company in excess of ₹1 lakh. તો સપોઝ ઓડિટર જાતે કોઈ કંપનીનો શું બન્યો હોય તો given guarantee of company or other related company. રિલેટેડ કંપનીનો અર્થ શું ગણીશું આપણે? એમાં તમારે શું લખવાનું? સબસિડરી કંપની, હોલ્ડિંગ કંપની અને એસોસિએટ કંપની. પણ કેટલાની? અમાઉન્ટ ઓફ ₹1 lakh or more. તો પણ આપણે એને એઝ એન ઓડિટર એપોઇન્ટ કરી શકીએ નહીં. બ્રેકેટમાં લખો ઇન્ક્લુડિંગ થર્ડ પાર્ટી ગેરંટી. કોઈ બીજા વ્યક્તિ માટે પણ એ વ્યક્તિ એઝ અ ગેરેન્ટર બન્યો હોય તો બીજા વ્યક્તિના ડેપ માટે જો ઓડિટર ગેરેન્ટર હોય તો એને પણ એઝ અ ઓડિટર એપોઇન્ટ કરી શકાય નહીં. ચલો પોઈન્ટ નંબર ઈ, કોને આપણે ઓડિટર તરીકે એપોઇન્ટ ના કરી શકીએ? તો પર્સન ઓર અ ફર્મ who where directly or indirectly has business relationship with the company, its subsidiary company, holding company or associate company. તો એપોઇન્ટ ના કરી શકાય એમાં પોઈન્ટ નંબર ઈ
direct relationship with company or his holding or subsidiary or associate company. દાખલા તરીકે કોઈ વ્યક્તિ હોય અને એ સપ્લાયર હોય, ગુડ સપ્લાયર હોય કંપનીનો, બરાબર, કાં તો એના બિઝનેસ જોડે ડાયરેક્ટલી રિલેટેડ હોય, લેબર કોન્ટ્રાક્ટ પ્રોવાઈડ કરતો હોય, તો એવો વ્યક્તિ કંપનીમાં ઓડિટર તરીકે એપોઇન્ટ ના થઈ શકે. આ બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન કેમ બનાયા? એનું મેઇન રીઝન એ છે કે શેર હોલ્ડરને સેફટી રહે અને ઓડિટર વિધાઉટ એની પ્રેફરન્સ, નિષ્પક્ષતાથી ઓડિટ કરે. એન્ડ બીકોઝ ઓફ ધેટ આ બધા રૂલ્સ બનાયા છે. પોઈન્ટ નંબર F, a person whose relative is a director or is in the employment of the company as director or a key managerial person. તો પોઈન્ટ નંબર F, a person or his relative appointed as director or key managerial person. કોઈ વ્યક્તિ હોય એ કંપનીનો ઓડિટ ડિરેક્ટર હોય અને એને જ ઓડિટર બનાવી દે એટલે ડિરેક્ટર ફ્રોડ કરે, પોતે ઓડિટર બનીને ફ્રોડ છુપાઈ દે. કાં તો કોઈ કંપનીના રિલેટિવ, કોઈ વ્યક્તિનો રિલેટિવ હોય જે શું હોય, કંપનીના ઓડિટર તરીકે એપોઇન્ટ કરીએ તો એ પણ ફ્રોડ થવાના ચાન્સીસ, એટલે એમને પણ એઝ અ ઓડિટર એપોઇન્ટ કરી શકાય નહીં. G, a person who is in full-time employment elsewhere or a person who is a partner of a firm holding appointment as an auditor, if such person or partner at the date of such appointment or reappointment holding appointment as an editor of more than 20 companies other than one person company, dormant company, small company and private company having paid up capital less than 100 crore, તો એવો વ્યક્તિને પણ ઓડિટર તરીકે એપોઇન્ટ ના કરી શકાય. તો આમાં પોઈન્ટ નંબર G માં પહેલો આવ્યો, a person who is in employment elsewhere, કોઈ જગ્યાએ જોબ કરતો હોય, અથવા તો a person who has audit of 20 companies બ્રેકેટમાં લિસ્ટેડ, જેની પાસે ઓલરેડી 20 કંપનીનું ઓડિટ છે, એમાં કઈ કંપની ના ગણાય? તો એક્સેપ્ટ વન પર્સન કંપની, ડોરમેન્ટ કંપની. ડોરમેન્ટ કંપની કોને કહેવાય? જે કોઈ ધંધો કરતી જ નથી, ખાલી એમને જ છે. તો વન પર્સન કંપની, ડોરમેન્ટ કંપની અને સ્મોલ કંપની having paid up capital of less than 100 crore. આવી કંપનીઓ 20 થી વધારે હોય તો ચાલે, પણ જે લિસ્ટેડ કંપની છે, કાં તો જેનું ટર્નઓવર, જેની પેડ અપ વેલ્યુ 100 કરોડ કરતા વધારે છે, એટલે અહીંથી લિસ્ટેડ કાર્ડ નાખજો, કારણ કે એમાં એ પણ ઇન્ક્લુડ થઈ જાય કે જેની પેડ અપ વેલ્યુ 100 કરોડ કરતા વધારે હોય. તો એવી કંપનીનું ઓડિટ કેટલાનું મેક્સિમમ ઓડિટ કરી શકે? 20 કંપનીનું.
પણ નીચે કૌંસમાં લખો લિમિટ ઓફ 20 companies is per auditor in case of audit firm. કોઈ ઓડિટરની ફર્મ હોય તો એમાં તો ઘણા બધા સીએ હોય. 10 સીએ હોય તો 10 સીએ મળીને એક જણની 20 કંપની, તો 10 સીએ મળીને કેટલી 200 કંપનીનું ઓડિટ કરી શકે. પર ઓડિટરની લિમિટ કેટલી છે? 20 કંપની. એક વર્ષમાં એક ઓડિટર 20 થી વધારે કંપનીનું ઓડિટ કરી શકે નહીં. Point number 8. A person who has been convicted by court as an offense involving fraud and a period of 10 years has not elapsed from the date of conviction. So point number 8. A person convicted by court for fraud cannot be appointed as auditor up to 10 years after fraud. દાખલા તરીકે હર્ષદ મહેતાના જે ફ્રોડ થયું હતું એમાં ટોટલ 72 ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ઇન્વોલ્વ હતા. તો એ 72 ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને પનિશમેન્ટ તો મળી હતી, પણ સાથે સાથે બીજા 10 વર્ષ સુધી એઝ એન ઓડિટર પ્રેક્ટિસ કરી શકે નહીં. તો 1992માં ફ્રોડ થયું હતું. હવે એમને જ્યારે સજા થઈ હોય ત્યારથી લઈને બીજા 10 વર્ષ સુધી એ એઝ એન ઓડિટર પ્રેક્ટિસ કરી શકે નહીં. એન્ડ લાસ્ટ પોઈન્ટ, હાઈ. A person who is directly or indirectly render any service referred to in section 144 to the company or its holding company or subsidiary company. So point number I, a person providing service to company or holding company or subsidiary company as per section 144. તો કઈ સર્વિસ આવે સેક્શન 144માં? અકાઉન્ટિંગ સર્વિસ, ટેક્સેશન સર્વિસ, ઇન્ટરનલ ઓડિટ સર્વિસ. આવી બધી સર્વિસ જો કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની ફર્મ કાં તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કંપનીને પ્રોવાઈડ કરતો હોય તો જે અકાઉન્ટ લખતો હોય એને જ ઓડિટ કરવા થોડી અપાય, ના અપાય. તો આ થઈ ગયા પોઈન્ટ શેના? ક્વોલિફિકેશન એન્ડ ડિસ્ક્વોલિફિકેશન ઓફ કંપની ઓડિટર. મેં તમને એક ફ્લો ચાર્ટ મોકલ્યો, એની અંદર પણ આ જ પોઈન્ટ છે, જુઓ. સેક્શન 141 બરાબર. તો એની અંદર રાઈટ હેન્ડ સાઈડ પર લિસ્ટ જુઓ. પર્સન નોટ એલિજિબલ તો એપોઇન્ટમેન્ટ અંડર રૂલ 10. તો કોઈ પણ બોડી ઓર કોર્પોરેટ અધર દેન લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ, ઓફિસર ઓર એમ્પ્લોયી ઓફ ધ કંપની, પાર્ટનર ઓર એમ્પ્લોયી ઓફ ઓફિસર ઓર એમ્પ્લોયી ઓફ ધ કંપની. એમાં જે પર્સન હોય એ ઓડિટ પોતે એનો રિલેટિવ પાર્ટનર, રિલેટિવ કાં તો પાર્ટનર,
જેની પાસે કંપનીના સિક્યુરિટી હોય, કેટલી 5 લાખ કરતા વધારે, કાં તો એને ગેરંટી આપી હોય, કેટલી 1 લાખ કરતા વધારે, બરાબર. કોની ગેરંટી આપી હોય? એની કંપનીની, એની સબસિડરી કંપનીની, 8મા નંબરના પેજ પર છે, હોલ્ડિંગ કંપનીની, એસોસિએટ કંપનીની. તો એને ઓડિટર તરીકે ના એપોઇન્ટ કરી શકાય. પણ ડિસ્ક્વોલિફિકેશન ક્યારે ના નડે? જો 1 લાખ સુધીની ફેસ વેલ્યુના રિલેટિવ પાસે સિક્યુરિટી હોય તો ના નડે. પછી કોઈ વ્યક્તિ હોય, એની બિઝનેસ રિલેશનશિપ હોય, કોની જોડે? કંપની જોડે, એની સબસિડરી કંપની, હોલ્ડિંગ કંપની જોડે, તો એને ઓડિટર તરીકે એપોઇન્ટ ના કરાય, બરાબર. એવો વ્યક્તિ જે કાં તો એનો રિલેટિવ કંપનીમાં, કાં તો એની હોલ્ડિંગ સબસિડરી કંપનીમાં શું હોય? ડિરેક્ટર કાં તો કી મેનેજરિયલ પર્સન હોય. એવો વ્યક્તિ જે બીજી કોઈ જગ્યાએ એમ્પ્લોયમેન્ટ હોય, એટલે જોબ કરતો હોય, તો એને ઓડિટર ના રખાય. કાં તો એવો વ્યક્તિ જેની પાસે 20 કંપની કરતા વધારેનું ઓડિટ હોય, તો એને નવી કંપનીમાં ઓડિટર તરીકે એપોઇન્ટ ના કરી શકાય. 20 કંપનીમાં કઈ નહીં ગણવાની? 1 પર્સન કંપની, ડોરમેન્ટ કંપની, સ્મોલ કંપની, પ્રાઇવેટ કંપની નહીં ગણવાની. અ પર્સન હુ હેઝ બીન કન્વિક્ટેડ ઓફ એન ઓફેન્સ ઇન્વોલ્વિંગ ફ્રોડ કર્યું હોય તો 10 વર્ષ સુધી ના ઓડિટર તરીકે એપોઇન્ટ થાય. અને એવો વ્યક્તિ જે સેક્શન 144 પ્રમાણે કંપનીને કોઈ સર્વિસ આપતો હોય, એને ઓડિટર તરીકે એપોઇન્ટ ના કરી શકાય. તો આટલી જ વસ્તુ કરો ને, આ પેજમાં જે આપ્યું છે, તો એ વાંચો, એમાં પણ તમને આના બધા પોઈન્ટ્સ યાદ રહી જાય. ક્લિયર? તો આ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, એક્ઝામમાં આવે છે. that we have completed. હવે વારો આવ્યો એપોઇન્ટમેન્ટ ઓફ ઓડિટર. બહુ સિમ્પલ છે, ધ્યાનથી સમજજો. ચલો, હવે ઓડિટરને એપોઇન્ટ કરવાનો હોય તો કાં તો ફર્સ્ટ ઓડિટર એપોઇન્ટ કરવાનો હોય, કાં તો સબસિક્વન્ટ ઓડિટર. ફર્સ્ટ ઓડિટર ક્યારે આવે? નવી જ કંપની બની હોય તો એમાં જે એપોઇન્ટ કરીએ આપણે ઓડિટર, એ કયો કહેવાય? ફર્સ્ટ ઓડિટર. અને જૂની કંપની હોય તો એમાં જે એક્ઝિસ્ટિંગ ઓડિટર હોય એની જગ્યાએ બીજા ઓડિટરને એપોઇન્ટ કરીએ એને શું કહેવાય? સબસિક્વન્ટ ઓડિટર. તો એપોઇન્ટમેન્ટ ઓફ ઓડિટરના 2 ભાગ પડશે, એક ફર્સ્ટ ઓડિટર અને બીજો સબસિક્વન્ટ ઓડિટર. ક્લિયર? કેટલા ભાગ પડ્યા? 2. કાં તો પહેલા ઓડિટરને એપોઇન્ટ કરવાનો અને પછી સબસિક્વન્ટ ઓડિટરને એપોઇન્ટ કરવાનો. ચલો, પોઈન્ટ નંબર એ શું કહે છે? અપોઇન્ટમેન્ટ ઓફ ફર્સ્ટ ઓડિટર. ચલો, હવે આપણે સૌથી પહેલા જોઈએ ચલો, appointment of first auditor in case of a company other than a government company as per section 136 subsection 139 subsection 6. The first auditor of a company other than a government company shall be appointed by the board of director within 30 days from the date of registration of the company. તો આનો પહેલો પોઈન્ટ, first auditor of new company except government company appoint by કોણ? બોર્ડ ઓફ ડિરેક્ટર. કેટલા ટાઈમમાં? વિથિન 30 days. ક્યાંથી ગણવાના? ફ્રોમ રજિસ્ટ્રેશન ઓફ કંપની.
તો જે ફર્સ્ટ ઓડિટર હોય નવી કંપનીનો એને એપોઇન્ટ કોણ કરશે? બોર્ડ ઓફ ડિરેક્ટર્સ. આમાં આપણે કોની વાત નથી કરતા? ગવર્મેન્ટ કંપનીની. ગવર્મેન્ટ કંપની સિવાયની કોઈ બી કંપની હોય એના પહેલા ઓડિટરની એપોઇન્ટમેન્ટ કોણ કરશે? બોર્ડ ઓફ ડિરેક્ટર. કેટલા ટાઈમમાં કરશે? 30 દિવસમાં. 30 દિવસ ગણવાના ક્યાંથી? કંપનીનું રજીસ્ટ્રેશન થયું ત્યાંથી. તો 30 દિવસમાં પહેલા ઓડિટરને એપોઇન્ટ કરી દેવાનો. પોઈન્ટ નંબર બી, in case of failure of the board of director to appoint the auditor. ચલો, બોર્ડ ઓફ ડિરેક્ટર 30 દિવસમાં ઓડિટરને એપોઇન્ટ ના કરી શક્યા, બરાબર, બીમાર પડી ગયેલા કે ગોવા ગયા હતા કે વિયેતનામ ગયા હતા, તો 30 દિવસમાં એ એપોઇન્ટ ના કરી શક્યા, તો it shall be inform the member of the company. મેમ્બર કોણ કહેવાય કંપનીના? બોલો. shareholder. The member of the company within 90 days at extraordinary general meeting. દર વર્ષે જે મીટિંગ થાય એને શું કહેવાય? એજીએમ, એન્યુઅલ જનરલ મીટિંગ. પણ કોઈ સ્પેસિફિક પર્પસ થી શેર હોલ્ડરની મીટિંગ બોલાવવામાં આવે ને ઈજીએમ કહેવાય. ઈજીએમ એટલે extraordinary general meeting. Appoint the auditor. Appointed auditor shall hold the office till the conclusion of the first AGM. So B point, if director fail to appoint auditor, ડિરેક્ટર ઓડિટરને એપોઇન્ટ ના કરી શક્યા તો શું કરવાનું? ઓડિટર will be appoint by members કૌંસમાં shareholder within 90 days at EGM of company. EGM એટલે એક્સ્ટ્રા ઓર્ડિનરી જનરલ મીટિંગ. તો 90 દિવસમાં ઓડિટરની એપોઇન્ટમેન્ટ કોણે કરવાની? શેર હોલ્ડર્સ કાં તો મેમ્બર્સ, બરાબર. ક્યારે કરવાની? તો કંપનીના ઈજીએમમાં, એક્સ્ટ્રા ઓર્ડિનરી જનરલ મીટિંગમાં. હવે આપણે જે ઓડિટર એપોઇન્ટ કર્યો એ પહેલો ઓડિટર હતો, તો નીચે નોટ, ફર્સ્ટ ઓડિટર will hold the office till first AGM. AGM એટલે એન્યુઅલ જનરલ મીટિંગ. કેમ એવું? કારણ કે પહેલો ઓડિટર શેર હોલ્ડરની પરમિશનથી એપોઇન્ટ નથી થયો અને પહેલા ઓડિટરનું પરફોર્મન્સ બી આપણને ખબર નથી. એટલા માટે પહેલા ઓડિટર ક્યાં સુધી રહેશે? પહેલી એન્યુઅલ જનરલ મીટિંગ હોય ત્યાં સુધી. પછીથી જે ઓડિટરને એપોઇન્ટ કરીશું ને એ પોતાની સીટ કેટલા વર્ષ સુધી રાખશે? 5 વર્ષ સુધી. સબસિક્વન્ટ ઓડિટર ક્યાં સુધી રહી શકે? 5 વર્ષ સુધી. 5 વર્ષ સુધી કમ્પલસરી ઓડિટર ચેન્જ કરવો પડે. પણ જો તમે ફર્મને એપોઇન્ટ કર્યા હોય તો ફર્મમાં તો એકથી વધારે ઓડિટર હોય ને, તો ફર્મને પરમિશન કેટલી મળે? 10 વર્ષ સુધી, એટલે કે 5-5 વર્ષની 2 ટર્મ સુધી. ત્યાર પછી કમ્પલસરીલી રોટેશનનો નિયમ એપ્લાય થાય. રોટેશન કરવું એટલે ચેન્જ કરવું. એટલે કોઈ વ્યક્તિને સપોઝ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હનીને આપણે એપોઇન્ટ કર્યા ઓડિટર તરીકે અને 5 વર્ષ પત્યા, ત્યાર પછી બીજા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કેશુભાઈને આપણે એપોઇન્ટ કરવા પડે બીજા 5 વર્ષ સુધી. કરવું પડે. ક્લિયર? હવે વારો આવ્યો નવો પોઈન્ટ, એપોઇન્ટમેન્ટ ઓફ ફર્સ્ટ ઓડિટર ઇન કેસ ઓફ ગવર્મેન્ટ કંપની. તો લખો, એની અંદર જ સબ પોઈન્ટ છે. ફર્સ્ટ ઓડિટર
ऑफ गवर्नमेंट कंपनी, मोदी की गारंटी। तो गवर्नमेंट कंपनी नो ऑडिटर कोण, ऑडिट कोण करे? पेपर में बहुत बड़ी बार एक नाम आवे छे, केग, CAG आवे छे कि नहीं आवતું? केग નો ફૂલ ફોર્મ શું થાય? કંટ્રોલર, કંટ્રોલર નહીં, કંટ્રોલર ઓડિટર જનરલ. ઇટ ઇઝ મીનિંગ સેમ કંટ્રોલર જેવો જ થાય, બટ કંટ્રોલર ઓડિટર જનરલ એને કેગ કહેવાય. તો કેગ ઓફ ઇન્ડિયા ગવર્નમેન્ટ કંપનીનું ઓડિટ કરવાનો રાઈટ કોની પાસે છે? કેગ ઓફ ઇન્ડિયા, કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયા પાસે. તો ઇન ધેટ કેસ ઓડિટરની એપોઇન્ટમેન્ટ બી કોણ કરશે? કેગ. So a government company is a company which is not less than 51% of the paid up share capital is held by the central government or by state government or partly by the central and partly by the one or more state government. And it include a company which is subsidiary company of such government company. તો સૌથી પહેલા ક્વેશ્ચન અરાઇઝ થયો, ગવર્નમેન્ટ કંપની કોને કહેવાય? તો 51% હોલ્ડિંગ કોનું હોય? સેન્ટ્રલ ગવર્મેન્ટ or state government or both combined, એને ગવર્નમેન્ટ કંપની કહેવાય. અથવા તો સબસિડરી કંપની whose holding company is government company. સબસિડરી કંપની કોને કહેવાય? કે જેનો કંટ્રોલ બીજી કંપની પાસે હોય, અને આ બીજી કંપની જે છે હોલ્ડિંગ કંપની, એ કેવી છે? ગવર્નમેન્ટ કંપની. ગવર્નમેન્ટ કંપની ક્યારે થાય? જો 51% કે એનાથી વધારે હોલ્ડિંગ કોની પાસે હોય? ગવર્નમેન્ટ પાસે. કોઈ બી ગવર્નમેન્ટ, સેન્ટ્રલ ગવર્નમેન્ટ, સ્ટેટ ગવર્નમેન્ટ, કાં તો થોડું સેન્ટ્રલ પાસે થોડું સ્ટેટ ગવર્નમેન્ટ પાસે, તો એને ગવર્નમેન્ટ કંપની કહેવાય. એક ટાઈમ હતો કે IPCL એ કઈ કંપની હતી? ગવર્નમેન્ટ કંપની હતી. બટ હવે IPCL શું છે? પ્રાઇવેટ કંપની થઈ ગઈ. બીકોઝ IPCL હવે ઓન કોણ કરે છે? રિલાયન્સ. ક્લિયર? તો આ ગવર્નમેન્ટ કંપનીની ડેફિનેશન પતા ચલી. સેક્શન 139 subsection 7 provide that in case of government company or any other company owned or controlled directly or indirectly by the central government or by state government or government or partly by the central or partly by the state. એકની એક વસ્તુ ફરી લખી છે, યાદ શું રાખવાનું? The first auditor shall be appointed by the Comptroller and Auditor General of India within 60 days from the date of the registration of the company. તો અહીંયા લખું છું, first auditor appointed by CAG within 60 days of રજીસ્ટ્રેશન. એટલે જેવું કંપનીનું રજીસ્ટ્રેશન થયું એના 60 દિવસની અંદર ફર્સ્ટ ઓડિટરની એપોઇન્ટમેન્ટ કોણે કરવાની? કેગ, ધેટ ઇઝ કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયા. ઓકે, ચલો હવે આપણે જોયું કે ફર્સ્ટ ઓડિટર ઓફ ધ ગવર્નમેન્ટ કંપની વિલ બી એપોઇન્ટેડ બાય કેગ. પણ in case CAG, that is Comptroller and Auditor General of India, does not appoint such auditor within the above said period, Board of Director of the company shall appoint such auditor within 30 days. So, in the next point,
if CAG fail to appoint auditor, then board of director will appoint in 30 days. 60 દિવસનો ટાઈમ કોને આપ્યો તો કેગ ને? જો કેગ ઓડિટર ને એપોઇન્ટ ના કરે તો બીજા 30 દિવસમાં કોણ એપોઇન્ટ કરશે? બોર્ડ ઓફ ડિરેક્ટર્સ. If CAG fail to appoint the auditor, then board of director will appoint in 30 days. પણ હવે સિચ્યુએશન શું આવશે? If board of director fail, કોણ ફેલ ગયું? બોર્ડ ઓફ ડિરેક્ટર ફેલ ટુ એપોઇન્ટ ધ ડિરેક્ટર. તો હવે છેલ્લે કોના હાથમાં આવશે? મેમ્બર્સ. Further, in case of failure to the board of director board to appoint such auditor within 30 days, inform the member of the company who shall appoint such auditor within 60 days at an extraordinary general meeting. So, if board of directors fail, then members will appoint auditor within 60 days. એટલે બોર્ડ ઓફ ડિરેક્ટર ને 30 દિવસનો ટાઈમ આપ્યો, 30 દિવસમાં એમને એપોઇન્ટ ના કર્યા તો બીજા 60 દિવસ કોને આપ્યા? મેમ્બર્સ ને, એટલે કે શેર હોલ્ડર ને, કે એની અંદર એમને એપોઇન્ટ કરવાનો. બટ આ જે ઓડિટર છે will appoint in EGM. EGM means extraordinary general meeting. એની અંદર આ ઓડિટરને આપણે એપોઇન્ટ કરીશું. અને નોટ, above appointed auditor will hold Hardik office till next AGM. તો આ એપોઇન્ટ થયેલો ઓડિટર પોતાની ઓફિસ ક્યાં સુધી રાખશે? પછીની જે એન્યુઅલ જનરલ મીટિંગ થશે ત્યાં સુધી. તો આ થઈ ગયો પોઈન્ટ એપોઇન્ટમેન્ટ ઓફ ફર્સ્ટ ઓડિટર. ક્લિયર?